जय श्री कृष्ण। स्वाध्याय 1.2 दाखला नंबर 1 अविभाज्य अवयवोना गुणाकार स्वरूपे दर्शावो। तो आज संख्या है ने अविभाज्य अवयवोना गुणाकार स्वरूपे दर्शाववा माटे आपणे आ रीते आगळ भाग पाडता था कि 140 एना आ प्रमाणे आपणे भाग पाडता था कि पहला 2 वडे भाग चाले एटले 70 आवशे, 70 ने 2 वडे भागता 35 आवशे, 35 ने 5 वडे भागता 7 અને છેલ્લે 7 એકા 7। આવું આપણે પ્રાથમિકમાં ભણી ગયા છીએ। એ જ વસ્તુ અહીંયા લખવાની છે, પણ કેવી રીતે? આજુબાજુમાં। દાખલા તરીકે 140 ને પહેલાં 2 વડે ભાગવાના, અહીંયા અવિભાજ્ય સંખ્યા જ મૂકવાની। તો 140 ને 2 વડે ભાગતા 70, 70 ને ફરી 2 વડે ભાગતા 35। હવે 35માં 5 વડે ભાગ ચાલે, 5 સિત્તા 35 અને છેલ્લે 7 એકા 7। માત્ર લખવાની રીત બદલાઈ છે, પણ મેથડ એની એ જ છે। હવે ડાબી સાઈડ જે બધી કિંમત મૂકી છે એ અવિભાજ્ય સંખ્યા કહેવાય। એમાં 2 કેટલી વખત આવે છે? 2 વખત, એટલે 2નો વર્ગ 5 1 વખત ગુણ્યા 7। આવડી ગયું? ચલો એ જ પ્રકારે દાખલા નંબર 2માં 156 એકમનો અંક 6 છે, એટલે 2 વડે ભાગી શકાય। 2 સિત્તા 14, 1 વધ્યો, 2 અઠ્ઠા 16। હજી એકમનો અંક બેકી સંખ્યા છે તો 2 વડે ભાગી શકાય। 2 તરી 6, 1 વધ્યો એટલે 18, 2 નવ્વા 18। હવે 39 છે, એમાં 3 વડે ભાગ ચાલશે। 3 એકા 3, 3 તરી 9, ટૂંકમાં 13 તરી 39 અને 13 છેલ્લે અવિભાજ્ય, તો 13 એકા 13। તો ડાબી તરફ ફરીથી 2 વખત આવે છે, એટલે 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13। આ રીતે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખાય છે। આવું 1 માર્કમાં આવી શકે છે। એના પછી દાખલા નંબર 3 જુઓ। દાખલા નંબર 3માં એકમનો અંક 5 છે, એટલે 5 વડે પહેલાં ભાગ ચાલે જ, તો 5 વડે ભાગ ચલાવીએ। 5 સિત્તા 35, 3 વધ્યા એટલે 32 થયા। 5 છંગ 30, 30 એટલે 2 વધ્યા 25 થયા। પાયું 25। ડાયરેક્ટ નથી ફાવતું તો આ રીતે પણ ભાગાકાર તમે કરીને જોઈ શકો છો કે 38, 25 ને 5 વડે ભાગો તો 5 સિત્તા 35, 3 2, 5 છંગ 30, 2 5, પાયું 25। તો ઉપર કેટલા આવ્યા? 765। તો અહીંયા લખવાનું 5 ગુણ્યા 765। હજી પણ એકમનો અંક 5 છે તો 5 વડે ભાગ ચાલશે। 5 એકા 5, 2 વધ્યા, પાયું 25, 1 વધ્યો, 5 તરી 15। હવે 5 વડે ભાગ ચાલશે નહીં, પણ હવે 3 વડે ભાગી શકાય। 3 પંચા 15, 3 પંચા 15 ને 3 એકા 3। હજી 51 ને 3 વડે ભાગી શકાય। 17 તરી 51, આના માટે ઘડિયા ખાસ તૈયાર કરજો। અને છેલ્લે 17 એકા 17। તો આમાં જુઓ 3 2 વખત, 5 2 વખત અને 17 1 વખત। 3નો વર્ગ 5નો વર્ગ ગુણ્યા 17। એ જ પ્રમાણે નંબર 4, તો નંબર 4માં 5005 છે, ફરીથી એકમનો અંક 5 આવ્યો તો 5 વડે ભાગી શકાય। 5 એકા 5, ડબલ 0, 5 એકા 5। હવે 1001 ને 5 વડે ભાગી શકાશે નહીં, 2 વડે પણ ભગાશે નહીં, 3 વડે પણ ભગાશે નહીં। તો આને ડાયરેક્ટ હવે 7 વડે ભાગી જોઈએ, 7 વડે ભગાય છે કે નહીં। 7 એકા 7, 3 વધ્યા એટલે 30, 7 ચોક 28, 2 વધ્યા એટલે 21, 7 તરી 21। હવે 143 ને 7 વડે ભાગી શકાશે નહીં, 11 વડે ભાગી શકાશે। તો 11 એકા 11, 3 વધ્યા 11 તરી 33 અને છેલ્લે 13 એકા 13। આ બાજુની બધી કિંમત અવિભાજ્ય, આ સાઈડ જે કિંમત લખો છો એનો જ જવાબ તરીકે અહીંયા લખવાનો છે। 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13। ચલો એ જ પ્રકારે અહીંયા 7429, આ 2 વડે નહીં, 3 વડે નહીં, 5 વડે નહીં, 7 વડે પણ નહીં। આ ડાયરેક્ટ ભાગાકાર આપણે જોઈએ તો કદાચ આમાં 17 વડે ભાગ ચાલશે। 17 વડે જોઈએ તો 17 ચોક 68, 17 ચોક 68, 68માંથી એટલે કે 74માંથી 68 બાદ કરીએ તો કેટલા વધશે? 6, એટલે કે 62 થયા। 62 થયા એટલે 17 તરી 51,
62માંથી 51 ગયા એટલે 11 119 17 સિત્તા 119 મેં હમણાં સમજાવ્યું ડાયરેક્ટ ન ફાવે તો ભાગાકાર કરીને જોઈ લેવાનો આપણે ભાગાકાર કરીને જોઈ લઈએ 7429 17 વડે ભાગો તો 17 ચોક 68 બાદબાકી કરશો એટલે કેટલા આવશે 6 2 17 તરી 51 બાદબાકી કરતાં 11 ઉપરથી આવ્યા 9 અને હવે 17 સિત્તા 119 થઈ ગયું તો 437 આવ્યા હવે 437 જે છે એમાં 19 વડે ભાગ ચાલશે 19 એકા 19 19 દુ 38 43માંથી 38 ગયા એટલે 5 57 થયા 19 તરી 57 અને છેલ્લે 23 એકા 23 17 19 અને 23 તો આ રીતે અવિભાજ્ય સંખ્યાનો ગુણાકાર છે હોમવર્કમાં મેં 3 દાખલા લખેલા છે જે આ જ રીતે ગણવાના છે।